जीवन दर प्रेमा पर विशेषता अधिकार कितना करते हैं कुटुंब में तुम्हें टेढ़ी लाओ तो दर उनके प्रवीण भाई ने कुटुंब में कुटुंब का पारा ने सब तो मैं विचार में तो कि मैं विद्यार्थी का मार्ग से मरी सुपर कर जो मैं तुम्हारा जीव बने या चल ले जाओ तो मरा तो मैं तुम्हारा पारा करने के हम बिटके ने मटिया पार मार दिए जीव पर मटिया पार मार दिए आज जीव ने मटे को मुझे व्यवस्था जरूरी है कि ये जवाब मटे को तुमने विनती करी थी मैं तुम्हारा प्रतिष्ठा आज ये तुम्हारा मंदिर खाली है एम चाले वाला प्रतिष्ठा मैं तुम्हारा Yeah.
विश्व की तरफ
शिक्षा प्रमुख या बिहार के अध्यक्ष हैं, टेलीविजन बात करते हैं, न्यूज बात करती है, मीडिया बात करते हैं, प्रभु आगे राज्य राज्य के विरोध प्रजा प्रजा के विरोध प्रभु एक आगे करके लिखे हैं। तालिबान ने बने सत्ता के 48 साल में करके सत्ता कमाई थी। हाँ, प्रभु क्या है कमाल वचन अनुसार मनुष्य वसी मनुष्य जीव बस से जाति का इतना लोग बस से हमने प्रदर्शित किया कर्म कर्म निमित्त से आज अगले कटाव को ले आए थे। तालिबान ने लोग ने मारे में प्रार्थना करी है कि प्रभु के लोगों ना रगड़ो मनो ना विचारो क्या मन कार्य अन्य चमड़ा व्यवहार प्रभु का क्या बात लोग कहीं अगर तुमने बस गैस की कहीं ऐसे प्रभु अन्य जो लोगों पर प्रदर्शित किया प्रश्न मचे विकमलाओं मचे संकट मचे केवल लोगों ने प्रभु तबार दिला स्वास्थ्य हो कच्चे लोग प्रभु दिला सहने दर ये शांति प्राप्त कर से। हाँ प्रभु तबार बताने में सहायता क्यों किया क्या जगत में तो तुमने संकट किए पर हिम्मत रखो कि जगत में नहीं कुछ है कि प्रभु के परिवार में दर संकट किए के परिवार में दर मुश्किल किए के परिवार में दर बीमारी किए जब परिवार के अंदर परमेश्वर का प्रश्न थे पारिवारिक के कुटुंब के सामाजिक के आर्थिक के विश्वास में रहेंगे और विश्वास में रहेंगे कहे प्रभु का परिवार के बारे में जैसी करिए थे अरे परमेश्वर का ये लोग बड़े तुम्हारा उदास समय क्या क्या बच्चा ना दिखे बलवान बलवान हिम्मत रखो कहते हो तुम्हारे साथ है। हाँ प्रभु का परिवार के साथ यहाँ सब तो भक्तों के साथ हैं, वहाँ विश्वास के साथ हैं, यहाँ लोगों के साथ हैं, यहाँ दोस्तों के साथ हैं। प्रभु तुम्हारे साथ हैं, तुम्हारा प्रभु तुम्हें धन्यवाद देते हैं। वो प्रभु हमें मध्यस्थी कर दिया थे। प्रभु आपने वचन मार कर दिया तुम्हें हमारे साथ करो, आपने वचन मार कर दिया तुम्हें हमारे साथ कार्य करो प्रभु। वो प्रभु आत्मिक प्रभु बुलू करो, आत्मिक मन बुलू करो, आत्मिक विचार बुलू करो, आत्मिक कार्य बुलू करो। क्या प्रभु हमें समझिए विचारिए न बच्चा हमारा व्यक्ति जीवन में घर बन सकता ये कार्य कर सके हमारे शरीर में बहुत इच्छे न साथ ही साथ आत्मी न बहुत ही शरीर में पड़ी जोरदार पवित्र आत्मा कभी हमारे साथ ये बात करो पवित्र आत्मा देव कभी हमें बोलो पवित्र आत्मा देव पर सकता आज वचन थी कभी हमें सामर्थ्य हो यदि पर मिलन की जाने की जरूरत प्रभु ने कहे कि मायूस के मुक्ति दाता प्रभु श्री कृष्ण का नाम आज क्या है और सब नमस्कार करो અને નૂનના પુત્ર યહોશુઆએ સિટ્ટીમાંથી બે માણસોને જાસૂસો તરીકે છુપી રીતે એમ કહીને મોકલ્યા તમે જઈને દેશની તથા યરીખોની બાતમી કાઢો અને તેઓ જઈને રાહાબ નામે એક વેશ્યાને ઘેર ઉતર્યા અને યરીખોના રાજાને ખબર પડી કે દેશની બાતમી કાઢવાને ઇઝરાયેલી લોકમાંથી માણસો આજે રાત્રે અહીં આવ્યા છે અને યરીખોના રાજાએ રાહાબને કહેવડાવી મોકલ્યો જે માણસો તારે ત્યાં આવીને તારા ઘરમાં ઉતરેલા છે તેઓને બહાર કાઢ કારણ કે તેઓ આખા દેશની બાતમી કાઢવાને આવ્યા છે અને તે સ્ત્રીએ તે બે માણસોને સંતાડ્યા અને કહ્યું એ માણસો મારે ત્યાં આવ્યા હતા ખરા પણ તેઓ ક્યાંના છે તે મને ખબર નથી અને એમ થયું કે અંધારું થયું ત્યારે આશરે દરવાજો બંધ કરાવતી વેળાએ તે માણસો બહાર નીકળ્યા અને તેઓ ક્યાં ગયા તે હું જાણતી નથી વહેલા તેઓની પાછળ રહો કેમ કે તમે તેઓને પકડી પાડશો પણ તેણે તેઓને ધાબા ઉપર લાવીને સણની સરાઠીઓ જે ધાબા ઉપર સીચેલી હતી તેમાં તેઓને સંતાડ્યા હતા અને યર્દન જવાને રસ્તે થઈને ઉતરવાના આરા સુધી માણસો તેઓની પાછળ દોડ્યા અને તેઓની પાછળ લાગનારા બહાર નીકળતા જ લોકોએ દરવાજો બંધ કરી દીધો અને તેઓના સૂઈ જતા પહેલાં ધાબા પર તેઓની પાછળ પાસે આવી અને તેણે તે માણસોને કહ્યું યહોવાએ આ દેશ તમને આપ્યો છે તે તમારો ધાક અમને લાગે છે ને તમારો ધાક અમને લાગે છે ને તમારી આગળ દેશના સર્વ રહેવાસીઓના
ગાત્રો શિથિલ થઈ ગયા છે એ હું જાણું છું, કેમ કે તમે મિસરમાંથી નીકળ્યા ત્યારે યહોવાએ તમારી પાછળ શુભ સમુદ્રનું પાણી કેવી રીતે સૂકવી નાખ્યું અને અમોરીઓના બે રાજા સિહોન તથા ઓગ જેઓ યર્દન પાર રહેતા હતા જેઓનો તમે સંપૂર્ણ નાશ કર્યો તેઓની તમે સી દશા કરી તે અમે સાંભળ્યું છે અને એ સાંભળતા જ અમારા ગાત્ર શિથિલ થઈ ગયા અને તમારે લીધે કોઈમાં કંઈ હિંમત રહી નહીં કેમ કે યહોવા તમારા ઈશ્વર તે જ ઉપર આકાશના ને નીચે પૃથ્વી પર ઈશ્વર છે માટે હવે તમને વિનંતી કરીએ છીએ કે મારી આગળ યહોવાને નામે પ્રતિજ્ઞા કરો કે મેં તમારા પર દયા કરી છે માટે તમે પણ મારા પિતાના ઘર ઉપર દયા કરીને મને ખરું ચિહ્ન આપશો અને તમે મારા બાપને ને મારી માને ને મારા ભાઈઓને ને મારી બહેનોને ને તેઓના સર્વસ્વને જીવતા રહેવા દેશો ને અમારા જીવ ઉગારશો અને તે માણસોએ તેને કહ્યું જો તમે અમારી આ વાત નહીં કરી દો તો તમારા જીવને બદલે અમારા જીવ જાઓ અને યહોવા આ દેશ અમને આપશે ત્યારે એમ થશે કે અમે તારી પ્રત્યે દયા છે અને સત્યતાથી વર્ણીશું ત્યારે તેણે તેઓને બારીમાંથી મોટા વડે નીચે ઉડાવ્યા કારણ કે તેનું ઘર નગરકોટ ઉપર હતું ને કોટ ઉપર તે રહેતી હતી અને તેણે તેઓને કહ્યું કે તમે પર્વત ઉપર જતા રહો રથને પાછળ કાઢનારાના હાથમાં તમે આવી પડો અને તમારી પાછળ કાઢનારા પાછા આવે ત્યાં સુધી 3 દિવસ તમે ત્યાં સંતાઈ રહેજો અને ત્યાર પછી તમે તમારી માટે ઘરે જાઓ અને તે માણસોએ તેને કહ્યું કે આ જે શ્રમ તે અમે ખવડાવ્યા છે તે વિશે અમે આ પ્રમાણે નિર્દોષ રહીશું જો અમે આ દેશમાં આવીએ ત્યારે જે બારીમાંથી તે અમને નીચે ઉતાર્યા છે તેના પર તું આ તિરંગી રંગની દોરી બાંધી અને તારા બાપને ને તારી માને ને તારા ભાઈઓને ને તારા બાપના ઘરના સર્વને તારી પાસે ઘરમાં ભેગા કરી રાખશે અને એમ થશે કે જે કોઈ તારા ઘરના બારણાની બહાર નીકળીને રસ્તામાં જાય તેનું રક્ત તેને માથે અમે તો અમારે નિર્દોષ રહીશું અને જે કોઈ તારી પાસે ઘરમાં હોય તેના પર કોઈનો હાથ પડે તો તેનું રક્ત અમારે માથે પણ જો તું અમારી આ વાત કહી દે તો જે સામે અમે ખવડાવ્યા છે તે વિશે અમે નિર્દોષ રહીશું ત્યારે તેણે કહ્યું તમારા વચન પ્રમાણે જાઓ અને તેણે તેઓને ઉદાહરણ કર્યું ચાલ્યા ગયા અને તેણે તેની ધીરમથી દોરી બારીએ બાંધી અને તેઓ પર્વત પર જઈ ગયા અને તેમની પાછળ લાગનારા પાછા ગયા ત્યાં સુધી 3 દિવસ તેઓ ત્યાં જ રહ્યા અને તેમની પાછળ લાગનારાઓએ આખે રસ્તે તેઓની શોધ કરી પણ તેઓને તેઓ મળ્યા નહીં અને તે બે માણસ પર્વત ઉપરથી ઉતર્યા ને નદી ઓળખીને મૂનના દીકરા યહોશુઆની પાસે પાછા આવ્યા અને તેઓને જે કંઈ લીધું હતું તે સર્વ તેઓએ તેને કરી શકાય અને તેઓએ યહોશુઆને એમ કહ્યું કે નિશ્ચય યહોવા આખો દેશ આપણા હાથમાં આપે છે અને વળી આપણે આપણા દેશના સર્વ નિવાસીઓના રાજા બદલો ગયા છે અને તે બહાર નીકળીને રસ્તે જતો હતો ત્યારે એકબીજાનો તેની પાસે દોડતો આવ્યો અને તેણે તેની આગળ ઘોંટણ ટેકીને પૂછ્યું કે ઉત્તમ ઉપદેશ હતો અનંત જીવનનો વારસો પામવા માટે હું શું કરું અને ઈશ્વરે તેને કહ્યું કે તું મને ઉત્તમ કેમ કહે છે એક એટલે દેવ તે વિના કોઈ ઉત્તમ નથી તું આજ્ઞાઓ જાણે છે હત્યા ન કરવી વ્યભિચાર ન કરવો ચોરી ન કરવી છૂટી સાથેથી ન પૂરવી ઠગાઈ ન કરવી મા બાપનું સન્માન કરવું અને તેણે તેને કહ્યું કે ઉપદેશક એ સર્વ આજ્ઞાઓ તો હું નાનપણથી પાછો આવું છું અને તેની તરફ જોઈને ઈશુને તેના પર ભેદ આવ્યું તેણે તેને કહ્યું કે તું એક વાત સંબંધી પથરો છે તારું જે છે તે લઈને વેચી નાખ અને દર્દીઓને આપી દે અને આકાશમાં તેને દોલત મળશે અને આવ મારી પાછળ ચાલ પણ તે વાતને લીધે તેનું મોં ઉતરી ગયું ને ઉદાસ થઈને તે ચાલ્યો ગયો કેમ કે તેની સંપત્તિ ઘણી હતી અને ઈશુ આસપાસ જોઈને પોતાના શિષ્યોને કહે છે કે જેઓની પાસે દોલત છે
તેઓને દેવના રાજ્યમાં બેસવું એટલું બધું અઘરું પડશે. અને તેની વાતોથી શિષ્યો અચંબો પામે, પણ ઈસુ ફરી ઉત્તર આપીને તેઓને કહે છે કે છોકરા, દોલત પર ભરોસો રાખનારાઓને દેવના રાજ્યમાં બેસવું કેવું અઘરું છે. દોલતમાનને દેવના રાજ્યમાં બેસવા કરતાં ઊંટને સોયના નાકામાં થઈને જવું સારું છે. ઈસુ ખ્રિસ્ત આપણો પ્રભુ, એના પર વિશ્વાસ કરું છું. એ પવિત્ર આત્મા દ્વારા ગર્ભે રહ્યો, કુંવારી મરિયમને ઉગરે જન્મ્યો, 25 કલાકની હુકુમતમાં દુઃખ ભોગવી, સે ચડાવ મરણ પામ્યો તથા દટાયો, અથા સ્થાનમાં ઉતર્યો, ત્રીજે દિવસે મુયેલામાંથી ઉત્થાન પામ્યો, સ્વર્ગમાં ચડી ગયો અને સર્વ સમાધિ.
જાય છે નવા દેશની અંદર ઇઝરાયલમાં, તો હવે એમને તો ખબર નથી એટલા બધા વર્ષોનું ગેપ પડી ગયું, બરાબર? તો એ દેશની માહિતી મેળવવા માટે અથવા તો બાતમી મેળવવા માટે ત્યાં કોને મોકલવામાં આવે છે? બે જાસૂસો. પહેલી કલમમાં આપણે જોઈએ છે કે નૂનના પુત્ર યહોશુઆએ ચિટ્ઠીમાંથી બે માણસોને જાસૂસો તરીકે છુપી રીતે એમ કહીને મોકલ્યા કે તમે જઈને દેશની તથા યરીકોની બાતમી કાઢો. જાસૂસોનું કામ શું? હે, જાસૂસોનું કામ શું? એ બેઠેલ હોય જાસૂસ, આપણને ખબર બી ના હોય. જાસૂસોનું કામ શું? ગુપ્ત વાતો શું કરે? જાણે. તો સાની જાસૂસી કરવા મોકલે છે? દેશ કેવો છે જોવા માટે, બરાબર? એના લોક કેવા છે જોવા માટે, એમની ભાષા કેવી છે જોવા માટે, દેખાવ કેવો છે ને, કેટલા લડવૈયાઓ છે, કેટલી સંખ્યા છે જાણવા માટે એમને જાસૂસી કરવા માટે મોકલે છે. ટૂંકમાં આપણે કહી શકીએ કે એક લશ્કરી વ્યૂહ રચના એ ઘડી કાઢવા માટે, એ બાતમી કાઢવા માટે એમને મોકલે છે. અને આ જાસૂસોની જે મુલાકાત છે ત્યાં કોની સાથે થાય છે? રાહબ સાથે. રાહબ જે છે એ કોણ હતી? કોઈને ખબર છે રાહબ કોણ હતી? વેશ્યાર્થી, રાઈટ? તો રાહબ જે છે એ વેશ્યાર્થી. લખ્યું છે રાહબ નામે એક હસબન્ડને લઈને ઉતર્યો છે. એનું જીવન કેવું હતું? પાપી જીવન હતું, ને, વ્યભિચારી જીવન હતું રાહબનું. અને જાણે કે સમાજમાં કોઈ એવું માન ના હોય એવું એ રાહબનું જીવન હતું. અને ત્યાં આ જાસૂસોની મુલાકાત એ રાહબ સાથે થાય છે. તો આજનો જે વિષય છે તો છે પ્રભુ ઈસુ પરનો વિશ્વાસ એ જીવન આપે છે. આપણે પ્રભુ ઈસુ પર વિશ્વાસ કરીએ તો આપણને જીવન આપે છે, આજનો વિષય છે. અને આપણે જોઈશું હવે આ જાસૂસો જે છે એ ક્યાં જાય છે? રાહબ વેશ્યાના ઘરમાં જાય છે. અને જ્યારે એ ત્યાં ઘરે જાય છે ત્યારે રાજાને એની માહિતી મળી જાય છે, જે યરીકો શહેર છે ને એની માહિતી, એ જાસૂસો આવ્યા છે એની માહિતી કોને મળે છે? રાજાને મળે છે. અને જાસૂસોને પકડવા માટે માણસોને એ ક્યાં મોકલે છે? એ વેશ્યાના ઘરે. અને એ સમયે રાહબ તેમને શું કરે છે? સંતાડે છે, હે ને? તમે જુઓ આખો અધ્યાય, આપણે વાંચ્યું એટલા માટે આખો અધ્યાય વચ્ચે કે જે એની જે એક્ટિવિટી છે રાહબ કઈ રીતે એમને સંતાડે છે, શું કરે છે એ આપણે જોઈએ છીએ. તો રાહબ શું કરે છે? એમને સંતાડે છે. અને યહૂદી જે જાસૂસો રાહબના ઘરે કઈ રીતે આવ્યા એની માહિતી આપણી જોડે નથી. અહીંયા બીજા અધ્યાયની અંદર આપણે વાંચીએ કે પહેલા અધ્યાયની અંદર વાંચીએ, બીજા અધ્યાયની અંદર જ રાહબની એન્ટ્રી થાય છે. અને રાહબની ઘરે એ જાસૂસો કઈ રીતે પહોંચે છે એની માહિતી આપણને ક્યાંય જોવા મળતી નથી, અથવા તો એ લોકો કઈ રીતે શોધી કાઢે એ પણ આપણને મળતું નથી. પરંતુ એક વસ્તુ ચોક્કસ સામાન્ય છે કે બહુ ફેમસ વ્યક્તિ હોય અને બધા વ્યક્તિ જાણતા હોય, હે ને? તો આપણે જોયું કે રાહબ એક એવી હતી કસ્બેન્ડ છે, વેશ્યા છે, એટલે લોકોને ખબર હોય કે ભાઈ આ જગ્યા એ આવી જગ્યા છે, હે ને? તો ફેમસ જગ્યા એ બધાને ખબર હોય. તો કદાચ એવું બની શકે કે એ જે જાસૂસો બંને ઇઝરાયલીઓ આવ્યા હતા યહૂદીઓ એ રીતે રાહબના ઘરે પહોંચી ગયા. બીજી વસ્તુ એ જોઈ શકાય કે વેશ્યા જે છે એના ઘરે બહુ બધા લોકો આમ આવતા જ હોય છે, હે ને? એ લોકોને એક બિઝનેસ એવો હોય છે અને એ રીતે આવતા જ હોય છે. એટલે આ જાસૂસોને ઇઝી રહ્યું હશે કે ભાઈ ત્યાં અમે પહોંચીશું તો કોઈ અમને પકડશે નહીં, અથવા તો કોઈ અમને અમારી જે છે એ ઓળખ પ્રાપ્ત કરી શકે નહીં, આયા હશે એવું લોકો માને, હે ને? તો આવી રીતે એ જાસૂસો જે છે એ ગ્રાહકને ત્યાં જાય છે. કારણ કે જો કોઈ શંકા કરે કે કોઈ સંદેહ કરે બે આ વ્યક્તિ બહારના છે તો ખબર પડી જાય, પણ એના ત્યાં વેશ્યાને ત્યાં બધા આવતા હોય છે. એ રીતે એક સાથે સામાન્ય બાબત કહી શકાય. અને એટલા માટે રાહબના ઘરે આ જાસૂસો જે છે એ પહોંચ્યા. આપણે જોઈએ છીએ કે આગળ કલમની અંદર તો એના ઘરે જાય છે ત્યારે કોઈ બાઇબલની અંદર એવો કોઈ ઉલ્લેખ ચોક્કસ નથી કે એ લોકો શું વાર્તાલાપ કરી કે એના વિશે ઓળખાણ આપી. પણ કદાચ બની શકે કે એની જોડે વાર્તાલાપ થઈ હશે કે અમે ક્યાંથી આવ્યા છીએ, એના વિશે ઓળખાણ આપી અને પોતાના લોક વિશે, યહૂદીઓએ જે કઈ રીતે એ લોકો મિસરમાંથી બહાર આવ્યા, હે ને, અને ગુલામીમાંથી બહાર આવ્યા, તો એ બાબત એ કદાચ એમને આગળ વર્ણવી હતી. પરંતુ આપણે જોઈ શકીએ છીએ કે જાસૂસોએ કદાચ કીધું હશે, પણ બીજા અધ્યાયની દસમી કલમ આપણે વાંચીએ તો ત્યાં એ પ્રમાણે લખ્યું છે, કેમ કે તમે મિસરમાંથી નીકળ્યા, સોરી નવમી કલમ આપણે જોઈએ, અને તેણે તે માણસોને કહ્યું. તેણે એટલે કોણે? રાહબે. કોણે કહ્યું? એ જાસૂસોને.
મિસરમાંથી નીકળ્યા ત્યારે યહોવાએ તમારી આગળ શુભ સમુદ્રનું પાણી કેવી રીતે શુષ્કી નાખ્યું અને અમોરીઓના બે રાજા સિમોન તથા ઓગ જેઓ યર્દનપાર રહેતા હતા જેઓનો તમે સંપૂર્ણ નાશ કર્યો તેઓની તમે શી વડે કર્યો તે અમે સાંભળ્યું છે અને એ સાંભળતા જ અમારા પાત્ર શિથિલ થઈ ગયા એટલે આપણે જોઈએ છીએ કે ઓલરેડી એ રાહત જોઈને એ જ્ઞાન હતું કે આ જે લોકો આવે છે ઇસ્રાયેલી લોકો એ કેવા છે અને જે એમનો દેહ છે યહોવા એ કેવો એમને મિસરમાંથી બહાર કાઢે છે અને કહે છે કે શુભ સમુદ્રનું પાણી કેવી રીતે શુદ્ધિ નાખ્યું હે ને જ્યારે એ લોકો મિસરમાંથી બહાર નીકળે છે આપણે બધાને ખબર છે કે આ સમુદ્રના બે ભાગ કરે અને ત્યાં રસ્તો કાઢ્યો અને વચ્ચેથી ઇસ્રાયેલી પ્રજા નીકળી તો આ રાહા એ ઓલરેડી એ એના વિશે જાણે છે તો આપણને પ્રશ્ન થાય કે આ જ્ઞાન એની જોડે ક્યાંથી આવે તો આપણે કહી શકીએ કદાચ એણે જાણ્યું હશે બીજા લોકો કારણ કે આટલી મોટી ઘટના થઈ અત્યારે તો આપણી જોડે આજના જમાનામાં ટીવી છે અને વિધિન સેકન્ડ આપણને બધી માહિતી મળી જાય હે ને પણ એ સમય બહુ મુશ્કેલ હતું પણ કદાચ આ બધી બાબતો બની એ વાય વાય કોઈના થ્રુ કારણ કે એનો જે બિઝનેસ હતો એ વેશ્યાનો બિઝનેસ હતો અને ત્યાં ઘણા બધા લોકો આવતા હશે અને વાત કરી હશે કે ભાઈ આવું થયું છે આવું થયું છે અમે આવું સાંભળ્યું એટલે એ રાહા કે ક્યાંક ને ક્યાંક રીતે એ યહોવા દેવ વિશે કે જેણે એ બહાર ઉકાયા સમુદ્રના અને કે અમે તો ડરીએ છીએ અને કેવી રીતે અમૂલ્યના રાજાનો એને કે હરાયો છે સંપૂર્ણ નાશ કર્યો છે રાહાબ જે છે જાણતી હતી અને એ બાબત આપણે જોઈ શકીએ છીએ એટલે રાહાબના વિશે એ જ્ઞાન તો હતું જ પ્રભુ વિશે અને ત્યાર પછી 11મી કલમની અંદર આપણે જોઈએ છીએ કે રાહાબ જે છે એ પોતાનો વિશ્વાસ જે છે જાહેર કરે છે હે ને 11મી કલમમાં કે ઉપર કેમ કે યહોવા તમારો દેવ તે જ ઉપર આકાશમાં અને નીચે પૃથ્વી પર દેવ છે અને પછી એ એનો વિશ્વાસ જે છે એ રાહાબ જાહેર કરે છે અને 12મી કલમની અંદર એ વિશ્વાસ ભરતી થઈ જાય છે એક્ટમાં એને મૂકી દીધું કે પહેલાં તમે વાત સાંભળી 9-10-11ની કલમની પ્રમાણે આપણે જોઈ શકીએ છીએ કે પહેલાં વાત સાંભળે છે અને એને કહે છે કે આવું આવું મેં સાંભળ્યું છે પણ તરત 11 અને 12ની કલમની અંદર જોઈએ છે કે એ જેનો વિશ્વાસ છે એ જે વાત સાંભળી એના પર તરત એક્ટ જે છે અમલમાં મૂકે છે અને વિશ્વાસ ભરતી થઈ જાય છે તો આપણે જોઈ શકીએ કેટલો મહાન એનો વિશ્વાસ છે કેટલી મોટી વાત એ અન્ય વિશ્વાસી લોકો જે છે એના મોઢે કબૂલ લે છે કે અમારા તો પાંચા ઘટી ગયા છે અમે ડરીએ છીએ કેવી રીતે યહોવાએ તમારો બચાવ કર્યો અને બીજા લોકોનો જે છે નાશ કર્યો અને કેટલી મોટી એ કબૂલાત એ રાહાબ જે છે એ કરે છે એ એની દુનિયા પર અને ઇઝરાયલની જે જીત થશે એ રાહાબ એ અગાઉથી જે જાણતી હતી હે ને અને એટલા માટે જ આપણે હિબ્રુના પત્રનો જે 11મો અધ્યાય છે વિશ્વાસનો અધ્યાય આપણે કરીએ છીએ અને ત્યાં તમે જુઓ છો કે ઘણા બધા લોકોનો વિશ્વાસ એ હિબ્રુના લેખકે એના 11મા અધ્યાયની અંદર પ્રગટ કર્યો છે ઇઝરાયલનો વિશ્વાસ તમે જોઈ શકો છો મૂસાનો વિશ્વાસ જોઈ શકો છો એવી રીતે આ રાહાબનું નામ પણ એ વિશ્વાસના શૂરવીરોમાં યોદ્ધાઓમાં એનું નામ આવ્યું છે અને એ વિશ્વાસ એણે પોતે કામ કર્યું છે અને રાહાબે જ્યારે પોતાના ઘરમાં એ જાસૂસોને સંતાડ્યા એટલા માટે એણે એ કામ કરી શકી કારણ કે એ વિશ્વાસ કરતી થયું કોઈને સંતાડવું એટલે કે ગજબ કહેવાય કે રાજાએ કોઈ સૈનિકોને મોકલ્યા કે જોઈ આવો પણ એ પણ તો પણ ડરી નહીં અને એના વિશ્વાસને ભરી અને એને સંતાડી નાખ્યા અને પછી એ રીતે એણે જાસૂસોને મદદ કરી તો આપણે જોઈ શકીએ છીએ કે અહીંયા રાહાબે જે જાસૂસોની મદદ કરી અને જે જીવતા દેવનું જે જ્ઞાન એને પ્રાપ્ત કર્યું એ જે છે એ એને અમલમાં કાર્ય કરીને અમલમાં હે ને અને એટલા માટે જ શું કહેવાય કે રાહાબ જે છે એ વિશ્વાસ થકી આપણે એના બાઇબલની અંદર એને એનું નામ 11મા અધ્યાય હિબ્રુના જે પત્રનું જે છે એમાં આપણે જોઈ શકીએ છીએ અને એ આપણે જોયું કે વિશ્વાસે જાહેર કરે છે બરાબર રાહાબ એમના વિચાર્યું કે અમારો જે યરીખોનો કોટ છે હે ને એ કોટ ઉપર એને વિશ્વાસ ના કર્યો તમે જુઓ તો યહોશુઆએ જે વચન આપ્યું કે 7 વાર કોટ ઉપર 7 વાર પ્રદક્ષિણા કરવાની અને કોટ તૂટી જશે ને આપણે બધા જાણીએ છીએ પણ એ કોટ ઉપર એ વિશ્વાસ ના કર્યો નહીં તો અન્ય વિશ્વાસના વ્યક્તિઓ આપણે કહી શકીએ કે ભાઈ અમાર તો રાજા છે પણ ના એણે બધું સાંભળ્યું જોયું અને કીધું કે આ દેવની આગળમાં અમારું કંઈ ચાલશે નહીં અને પછી એ રાહાબ જે છે એ શું કરે છે પ્રભુ યહોવા દેવ પર વિશ્વાસ કરે
સાથે સાથે એના આખું કુટુંબ એનું ઘરના જેટલા સભ્યો છે બધા જ વિશ્વાસ પ્રાપ્ત કરે છે. અને આપણે જોઈ શકીએ છીએ વિશ્વાસથી આપણી જરૂરિયાતો જે છે પ્રભુ ઈસુ પૂરી પાડે છે અને વિશ્વાસથી જ જીવનનો બચાવ થાય છે. યોહાન 3:16 કલમ આપણે બધાને ખબર છે, આપણે મોડે સાથે બોલીશું. કેમ કે દેવે જગત પર એટલી પ્રીતિ કરી કે તેને પોતાનો એકાકી જન્મી દીકરો આપ્યો, એ સારું કે જે કોઈ તેના પર વિશ્વાસ કરે તેનો નાશ ન થાય પણ તે અનંત જીવન પામે. કેવી સજાગની વાત છે કે વિશ્વાસ એ આખું જીવન આપે છે ને, અને કેવું જીવન અનંત જીવન આપે છે કે જેની કોઈ એન્ડ નથી. અને એ બાબત આપણે આ રાહાબના જીવનમાંથી આપણે જોઈ શકીએ છીએ. અને રાહાબને વચન આપવામાં આવે છે અને રાહાબને વચન તો આપવામાં આવે છે, સાથે સાથે એના કુટુંબના સભ્યોને પણ કહેવામાં આવે છે. ત્યાં કઈ કામ કરવાનું એને કીધું હતું રાહાબને, તે શું કરવાનું છે ત્યાં? હા, બારી પર કયા રંગની દોરી બાંધવાની કીધી? ઈરમજી રંગની દોરી બાંધવાની કીધી. અને એ રીતે એ બાંધે છે. છઠ્ઠા અધ્યાયની અંદર એ આખું કાર્ય પૂરું થાય છે. તમે જેમ યોશુઆ પુસ્તક વાંચો તો ખ્યાલ આવશે. બીજા અધ્યાયની અંદર જાસૂસોએ એને કીધું કે આવું આવું કરવાનું, અને છઠ્ઠા અધ્યાયની અંદર તમે એ જ પુસ્તકની અંદર વાંચો તો તે એ પ્રમાણે કરે છે અને એ રીતે લોહીનો બચાવ થાય છે. અને એ દોરી જે બાંધે છે, તો આપણે જો નવા કરારની અંદર એ વાતને સરખાવીએ તો પ્રભુ ઈસુના ખ્રિસ્તના રક્તથી પણ આપણને સાચા પણ થાય છે, આપણો બચાવ થાય છે. આપણે જો આપણા પાપોની કબૂલાત કરીએ છીએ તો આપણે શું કહેવાય, આપણે પાપોની માફી આપણને મળે છે. આપણે વિશ્વાસ કરીએ છીએ કે આપણા પાપોની કબૂલાત કરીએ છીએ અને આપણે ખરખોટુંનું જે પારક છે જે છે એ આપણને પ્રાપ્ત થાય છે અને આપણે આપણા પાપોની કબૂલાત કરીએ છીએ. કબૂલાત કરીએ છીએ એટલે આપણને નવું જીવન મળે છે. નવું જીવન મળે છે એટલે પ્રભુ સાથેના વિશ્વાસમાં આપણે આગળ વધીએ છીએ અને પ્રભુ આપણા જીવનમાં કાર્ય કરે છે. તો આપણે જોઈ શકીએ છીએ કેટલો ગજબની જે બચાવ જે છે રાહાબના કુટુંબમાં અને રાહાબનો થાય છે. અને એક બદલાણ પામનારી એક સ્ત્રી બની હે ને, અને પ્રભુનું સામર્થ્ય એને જોયું. અને એ સામર્થ્ય એને જોયું એટલું જ નહીં પણ એને સાક્ષી પણ આપ્યું હે. એ બહુ મોટી વાત છે કે આપણે બીજાને સાક્ષી આપ્યું કે ભાઈ મેં જોયું છે ખરું પણ એક સાક્ષી પણ એને ઊભી કરી. અને આખા બાઇબલની અંદર એક ઐતિહાસિક આપણે વાત જોઈએ તો આખા બાઇબલની અંદર 3 વખત રાહાબના નામનો ઉલ્લેખ થાય છે. આપણે રેફરન્સ નહીં કાઢીએ પણ હું તમને કહીશ, માથીની અગ્રની સુવાર્તા 1 અધ્યાય 5મી કલમની અંદર રાહાબનો ઉલ્લેખ થાય છે, રાહાબના નામનો ઉલ્લેખ છે. ત્યાં એ પ્રમાણે જે પ્રભુ ઈસુ ખ્રિસ્તની વંશાવળી છે એની અંદર રાહાબનું નામ આવ્યું છે. અને 5મી કલમ આ પ્રમાણે છે, અને સલમોનથી રાહાબને પેટે બોઆઝ થયો, અને બોઆઝથી રૂથને પેટે ઓબેદ, ઓબેદથી યશાયને, યશાયથી દાઉદ. એટલે આપણે કહી શકીએ કે દાઉદ રાજાની વડદાદી એ આ રાહાબ હતી. એટલે એના જે હસબન્ડનું નામ છે સલમોન છે. એટલે એ જગ્યાએનું નામ છે હિબ્રુના પુસ્તકમાં મેં તમને કીધું એ પ્રમાણે 11મા અધ્યાયની 31મી કલમની અંદર રાહાબનું નામ આપેલું છે. ત્યાં પણ વિશ્વાસ કર્યો એ બાબત એ જે હિબ્રુના લેખક જે છે એ કબૂલે છે અને એ પણ ઉલ્લેખ કરે છે કે એને વિશ્વાસ કર્યો, એ કાર્ય કર્યું એ પણ ઉલ્લેખ કરે છે. અને ત્રીજી જગ્યાએ છે બાઇબલમાં યાકૂબનો પુસ્તક, તેનો 2 અધ્યાય 25મી કલમ આપણે વચન કાઢીશું. યાકૂબનો પુસ્તક, યાકૂબનો પત્ર, તેનો 2 અધ્યાય અને 25મી કલમની અંદર રાહાબનું નામ આપણે જોઈએ છે. ત્યાં પ્રમાણે લખ્યું છે, તે જ પ્રમાણે જ્યારે રાહાબ વેશ્યાએ જાસૂસોનો સત્કાર કર્યો અને તેઓને બીજે રસ્તે બહાર મોકલ્યા ત્યારે તેમને પણ શું કરણીઓથી ન્યાય નહીં ઠરાવવામાં આવી? કેમ કે જેમ શરીર આત્મા વગર નિર્જીવ છે તેમ જ વિશ્વાસ પર કરણીઓ વગર નિર્જીવ છે. એટલે ખાલી એને વિશ્વાસ કર્યો એટલું જ નથી ઉલ્લેખ પણ એ કરણી પણ એને કરી. આપણે 25મી કલમમાં જોઈએ કે જેમ શરીર આત્મા વગર નિર્જીવ છે એમ વિશ્વાસ પણ કરણી વગર નિર્જીવ છે. અને એટલે 25મી કલમની અંદર ત્યાં એની જે કરણી છે એનો જે કાર્ય છે એનો ઉલ્લેખ આપણે જોઈ શકીએ છીએ રાહાબના નામનો. અને કેટલું આપણે કહી શકીએ કે સમાજમાં જેનું માન નહોતું, સ્થાન નહોતું, એવી પાપી વ્યભિચારી સ્ત્રીનું નામ આપણે બાઇબલમાં જોઈ શકીએ છીએ. એ પણ ઈસુ ખ્રિસ્ત એની વંશાવળીમાં જન્મ લે છે અને પ્રભુ એને કેટલું ઉચ્ચ નામ આપ્યું. જો એક વ્યક્તિ પાપોમાંથી પાછી ફરીને પ્રભુ પાસે જાય છે, એના પર વિશ્વાસ કરે છે, તેનું માન સ્થાન કેટલું પ્રભુ ઊંચું કરે છે, ક્યાંય એને ક્યાંય વસ્તુ લેવા જવામાં આવ્યું નહીં. અને આજના સમયમાં આજે 2021માં પણ કદાચ આ સમય બહુ આગળનો છે, જૂના કાળનો સમય છે, એટલે આજે 4000 વર્ષ પહેલાનો હોઈ શકે. તો એ સમયથી લઈને આજ સુધી આજે પણ એ
જીવનમાંથી અને જે યહોશુઆએ મોકલી રહ્યા જે જાસૂસો હતા એને રાહાબે મદદ કરી. તો આપણને એ પ્રશ્ન થાય કે એને જે મદદ કરી એ વિશ્વાસ સાચો હતો એ કઈ રીતે આપણે કરી શકીએ ને એનો વિશ્વાસ સાચો તો કહી શકાય કે જે પૂજારી પૂજારી લેખકો ઉલ્લેખ કર્યો યાકુબના પુસ્તકમાં અને હિબ્રુના પુસ્તકમાં તો એનું જે કાર્ય હે ને એનું કાર્ય એ બોલ્યું એની કરણી બોલ્યું અને આપણે કહી શકીએ કે એને એ વિશ્વાસ કર્યો અને પછી જાસૂસોને સંતાડે છે સૈનિકો બી ચાલ્યા જાય છે પછી એ લોકોએ કદાચ જાસૂસોને બહાર કાઢ્યા હશે અને કઈ યોજના બનાવી હશે કે કઈ રીતે તમે બહાર નીકળો બરાબર અને એ સાબિતી હતી કે એને વિશ્વાસ કરો અને એ રીતે એના ઘરના પણ એ મરણમાંથી બચી જાય છે અને યહોશુઆનું પુસ્તક એનો છઠ્ઠો અધ્યાય 24-25 કલમ આપણે જોઈશું ત્યાં આ પ્રમાણે લખ્યું છે અને તેઓએ નગરને તથા જે કંઈ તેમાં હતું તે સર્વને અગ્નિમાં બાળી નાખ્યા કેવા રૂપુને સોનુને પિત્તળના અને લોઢાના પાત્રો તેઓએ યહોવાના ઘરના ભંડારમાં મૂક્યા પણ રાહાબ કસ્બેન્ડને અને તેના બાપના કુટુંબ કબીલાને અને તેના સર્વસ્વને યહોશુઆએ બચાવી લીધા અને તે આજ સુધી ઇઝરાયલમાં નથી કારણ કે યરીકોની બાતમી કાઢવાને યહોશુઆએ જે જાસૂસો મોકલ્યા હતા તેઓને તેને સંતાડી રાખ્યો એટલે બાઇબલ પણ એ વાતનો પ્રૂફ આપે છે કે એ જે રાહાબ હતી એનો જે વિશ્વાસથી એ બચી જાય છે અને મરણમાંથી મતલબ મરણમાંથી પણ એ બચી જાય છે આ રાહાબનો વિશ્વાસ એ ખાલી થિયોલોજીકલ નથી મતલબ બાઇબલમાં લખાણ પૂરતું જ નથી પરંતુ એ પ્રેક્ટિકલ બાબત પણ આપણા જીવનમાં લાગુ કરી શકીએ કે એણે જે પ્રેક્ટિકલી કર્યું એ આપણે પણ આજની લાઈફમાં આપણે કરી શકીએ જેમ યાકુબ 2:25 જોયું તો આપણે જોઈ શકીએ છીએ કે રાહાબે વિશ્વાસ કર્યો જૂના કારણે ઘણા બધા એવા પ્રભુના સેવકો છે કે જેણે વિશ્વાસ કર્યો હે ને ઇબ્રાહિમને તો ખાલી કીધું કે હું તારા એ છોડીને તું જા આ બધું તું છોડી દે અને તરત એ આજ્ઞા પાળે છે અને વિશ્વાસથી એ આ કરવા કરે છે એ આપણે જોઈએ છીએ બહુ મોટું ઉદાહરણ છે વિશ્વાસનો નમૂનો પછી રાહાબનો આપણે આ વિશ્વાસ સાથે જોયો કે એણે ખાલી જાણ્યું જ હતું અનુભવની વાત જ પાછું હતું પણ જાણ્યું હતું પણ એણે અમલ ન મૂક્યું અને એનો એણે ટેસ્ટ કરવાનો અનુભવ ત્યારે એ સામર્થ્યમાં બની અને બચી ગઈ એ રીતે શિષ્યોએ પણ નવા કારણની અંદર આપણે જોઈ શકીએ છીએ કે શિષ્યોએ પણ વિશ્વાસ કર્યો હે ને પિત્તર અને યુવાનને પ્રભુએ કીધું કે આ બધું મૂકી તમે મારી પાછળ આવો તો એ પણ બહુ અજબ છે એટલે આપણે જોઈ શકીએ છીએ કે એને વિશ્વાસથી એનું જીવન આખું બદલાય છે હે ને અને નવું જીવન એ પ્રાપ્ત કરે છે અને કેવું જીવન એ પણ અનંત જીવન પ્રાપ્ત કરે છે તો પ્રશ્ન છે વિશ્વાસ એટલે શું હે ને આપણે ખાલી કરીએ વિશ્વાસ કરીએ છીએ હા હું વિશ્વાસ કરું પણ વિશ્વાસ એટલે શું કોઈ કહે છો આપણે શું માનીએ છીએ વિશ્વાસ એટલે શું કોઈ કહે છો જરા કીધા શું વાંધો ને જે તમને જાણતા હોય વિશ્વાસ એટલે શું કેવો વિશ્વાસ હે કે નક્કર ભૂમિ પર આપણે
જગ્યા પર આપણે ઊભા છીએ એવી નક્કર જગ્યા છે કે આપણા પગ જે છે સ્થિર ઊભા છે, નહીં તો કે એવી જમીનમાં જ આપણે ગણી જઈએ હે ને. તો આપણી જે સ્થિરતા છે એ પણ એક વિશ્વાસ આપણે કરી શકીએ છીએ, વિશ્વાસની સાબિતી કહીએ. અને આવો જ એક વિશ્વાસ છે હતો એ રાહબ નો, એણે જાણ્યું હતું, જોયું હતું હે ને બહેનની જેમ, કે આપણને ખબર છે કે આવું કરીએ છીએ, આવી રેવડ દેવડ થાય છે, અને આપણે તો પણ વિશ્વાસ રાખીને બાબત કરીએ છીએ. તો એવી રીતે આ રાહબ જે છે એના જીવનને બચાવે છે. અને એ જ પ્રમાણે નવા કરારમાં જે વાંચ્યું માર્ગની લખેલી સુવાર્તા, ત્યાં કોની વાત કરવામાં આવી છે, ત્યાં કોની વાત કરી છે? માર્ગની લખેલી સુવાર્તા 10મો અધ્યાય. તમારી અંદર
અને પ્રભુ અમે અમારો વિશ્વાસ પ્રભુ અમે તમારા પ્રત્યે જાહેર કરીએ છીએ. હા પ્રભુ, ઘણી ચિંતાઓ, શારીરિક, માનસિક, આર્થિક, પ્રભુ પારિવારિક, પ્રભુ પ્રભુ અલગ અલગ પ્રકારની ચિંતાઓ પ્રભુ આની અંદર, ખાસ કરીને પ્રભુ અમારા વ્યક્તિગત જીવનની અંદર હોય તો પ્રભુ અમારો એવો વિશ્વાસ પ્રભુ અમે તમારા પર રાખી શકીએ અને પ્રભુ અમે કહી શકીએ કે હા પ્રભુ thank you.
પ્રભુ આ છે, દાન પ્રભુ આપ્યો છે તમારા મહેમાનને અર્થે, તમારા રાજ્યની વૃદ્ધિને અર્થે, મંદિરના બાંધકામને અર્થે પ્રભુ, એનો ઉપયોગ થાય, એનો યોગ્ય વહીવટ થાય એ માટે પ્રભુ તમે અમને મદદ કરો, કૃપા આપો એવી વિનંતી અમે આજે જે કરીએ છીએ. એથી અમે છૂટા પાડીને પ્રભુ અમે જઈ શું ત્યારે પ્રભુ છે સલામત અમે દરેક અમારા ઘરે પહોંચી શકીએ, અને અમારા આખા અઠવાડિયે દરમિયાન પણ પ્રભુ તમે અમારી સાથે રહેશો, અમારા નોકરીના સ્થળે, અમારા ધંધાના સ્થળે, અમારું જે કંઈ કાર્યક્ષેત્ર છે પ્રભુ એ સ્થળોમાં પ્રભુ તમે અમને ધોશો, ચલાવશો, ગોરવણી આપશો, અન્ય વિશ્વાસના લોકોની સાથે કઈ રીતે વાત કરવી, કઈ રીતે અમારું એમની સાથે વર્તન કરવું એ સર્વ બાબતો પ્રભુ તમે અમને શીખવશો. કારણ કે પ્રભુ અમે અભૂત છીએ, અમને કંઈ જ પ્રભુ અમે કરી શકતા નથી તમારા વગર, તમારી પાસે અમે કૃપા માંગીએ છીએ પ્રભુ. એ બેઠી પ્રત્યેક વ્યક્તિ પ્રભુ અમે તમારા હાથમાં સંભાળીએ છીએ પ્રભુ. હવે પછીના સમયમાં પણ પ્રભુ તમે મારી સાથે અને પાસે રહેશો. અમારી આ પ્રાર્થના પ્રભુ શ્રી ખ્રિસ્તના નામમાં માંગીએ છીએ, સાંભળીને સ્વીકાર કરો. આમેન. Thank you.